कृष्ण सुखदेव जी वर्णन करे छे कि अनेक वार गोपियों यशोदा माँ पासे आवे अने कहे कि मारा घरे कन्हैया ने मोकलो ने। यशोदा माँ कहे कि कन्हैयो आवे तो लई जाओ। पछी गोपियों कन्हैया ने पूछे कि लाला मारा घरे आवीश। कन्हैयो पूछे कि हूँ तारा घरे आऊँ तो मने शू आपीश। गोपी कहे माखण। कन्हैयो पूछे केटलू माखण आपीश। गोपी सामू पूछे कन्हैया तने केटलू माखण जोईए। कन्हैयो बे हाथ खुला करीने कहे कि आटलू बधु माखण। गोपी पूछे कन्हैया तेटलू माखण तू खाई शकीश। कन्हैयो कहे कि मारे काई तारू माखण एकलाए खाऊ नथी, मारे तो खवडावू छे। ईश्वर खवडावीने राजी थाय छे। खानार करता प्रेमथी बीजाने खवડાવનારને હજાર ગણો આનંદ મળે। માખણ જેવું જેનું મન કોમળ થયેલું હોય, સાકર જેવી મધુરતા જેના જીવનમાં આવે તેના ઘરે કનૈયો આવે। ગોપી વિચારે છે કે કનૈયાને માખણ લઈને ઘરમાંથી ચાલતો થાય એ શા કામનું, એને જોયા કરવા મળે તો કામનું। એટલે કનૈયાને કહે છે ફક્ત માખણ નહીં મળે, તારે મારા ઘરનું કામ કરવું પડશે। કનૈયો પૂછે કે હું શું કામ કરું? ગોપી કહે કે જા પેલો પાટલો લઈ આવ। પાટલો ભારે હતો, ઊંચકવા જતાં તે હાથમાંથી પડી ગયો। લાલાનું પિતાંબર છૂટી ગયું। ગોપીને નિરાવરણ શ્રી કૃષ્ણના દર્શન થયા। દુર્યોધનને ભગવાનના દર્શન થયા હતા, તે માયાના આવરણ સાથે થયા હતા એટલે તેનો ઉદ્ધાર ન થયો। પાટલો લાવી કનૈયો માખણ માગે એટલે ગોપી કહે તું થોડું નાચ, તે પછી તને માખણ આપું। કનૈયો માખણના લોભે ગોપી પાસે નાચે છે। જગતને નચાવનાર નટવર કનૈયો પ્રેમને વશ થઈ આજે નાચે છે। ગોપીઓ પ્રેમમાં બંધાયેલા શ્રી કૃષ્ણ ગોપીના ઘરના કામો કરે, ગોપીઓના માથા ઉપર બેડું ચડાવે, પાટલા લઈ આવે, ગોપીઓને આનંદ આપવા નાચે છે। જગતની નચાવનાર પોતે આજે ગોપીઓની સામે નાચે છે। ગોપીઓનો પ્રેમ કેવો પ્રભાવશાળી હતો કે વ્રજની આ લીલાના દર્શન કરવા લોકો આજે પણ જાય છે। જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ।